राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण। दंडवत प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું. થેન્ક યુ હરે વેરી મચ કૃષ્ણ દાદાજી. પ્રભુજી, દંડવત પ્રણામ. આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. મંદિર. ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुवान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिगणसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वांछाकल्पतरुभ्यश्च कृपा सिंधुभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामी नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धाम दाया नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। મારો અવાજ બરાબર આવે છે અમરીશ પ્રભુ? હવે આવે છે પ્રભુ, શરૂઆતમાં બ્રેક થતો હતો. તો નેટવર્ક નો પ્રોબ્લેમ છે. ઇન કેસ નેટવર્ક જતું રહે તો પછી તમે એને ટેક ઓવર કરી દો. ઓકે પ્રભુ. जन्माद्यस्य यतोऽन्वयादितरतस् चार्थेषु अभिज्ञः स्वराट्
जन्मान्दस्य यथो अन्वयात् इतरतः चार्थेषु अभिघ्नः स्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः। तेने ब्रह्महृदायादिकवये मुह्यन्ति मुह्यन्ति यत्सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्मः प्रोजितकेतवोऽत्र परमो निर्मत्सराणां। वेद्यं वास्तवमत्र वस्तु शिवतं तापत्रयोन्मूलनम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतं तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। तद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। सद्योरुद्यवरुध्यते प्रकृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। निगमकल्पतरोर्गलितं फलं शुकमुखातमृतद्रवसंयुतम्। निगमकल्पतरोर्गलितं फलं शुकमुखातमृतद्रवसंयुतम्। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्। हृदीयन्तस्थो भद्राणि विधुनोति सुहृत्सताम्। नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया
स्वभद्रेषु नित्यं भगवत भागवत सेवया सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती उत्तम श्लोके श्लोके भक्तिर्भवति भक्ति नैष्ठिकी। नैष्ठिकी ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય સતત હંમેશા શ્રીમદ ભાગવતમ અને ભક્ત ભાગવતની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન સ્વાભાવિક રીતે નષ્ટ થાય છે. સમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, જય કિશોરી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, વ્રજરાણી વિનીતા માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, જ્યોતિ નાકરાણી માતાજી, હિરણમયી કેશવી માતાજી, અલ્પા વિક્રમ ગૌર માતાજી, નૈના નડિયાદરા માતાજી, રમેશ પટેલ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, નૈનેશ પ્રભુજી, મુકેશ પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, બીએમ વાઘેલા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, સુલોચના શુક્લા માતાજી, અનિતાબેન ગોયલ માતાજી, દર્શના રાજગોર માતાજી, જયશ્રી પટેલ માતાજી, નીતા બાલિયા માતાજી, કોમલ માતાજી, શોભના માતાજી, જય ડોડિયા પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, નીતુ જરીવાલા માતાજી, ઉષાબેન માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, કિંજલ કોહલી માતાજી, હેતલ વાસિયા માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, સ્વેની પટેલ માતાજી અને હેમા મોદી માતાજી. ટોટલ 47 હતા. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે. જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું અભિવાદન છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 17મો અધ્યાય શ્લોક નંબર 18. ન વયમ ક્લેશ બીજાની યતઃ સ્યુઃ પુરુષર્ષભ પુરુષમ તમ વિજાનીમો વાક્ય ભેદ વિમોહિતઃ પુરુષમ તમ ન વયમ ક્લેશ બીજાની યતઃ સ્યુઃ પુરુષર્ષભ ન વયમ ક્લેશ બીજાની પુરુષમ તમ વિજાનીમો વાક્ય ભેદ વિમોહિતઃ પુરુષમ તમ વિજાનીમો વિમોહિતઃ ન વયમ ક્લેશ બીજાની યતઃ સ્યુઃ પુરુષર્ષભ ન વયમ ક્લેશ બીજાની પુરુષમ તમ વિજાનીમો વાક્ય ભેદ વિમોહિતઃ પુરુષમ તમ વિજાનીમો વાક્યભેદ બધા શબ્દો સરળ છે, બધા બોલાવી શકે એમ છે. યસ પ્રભુજી. ન વયમ ક્લેશ બીજાની યતઃ સ્યુઃ પુરુષર્ષભ ન વયમ ક્લેશ બીજાની યતઃ સ્યુઃ પુરુષર્ષભ
पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहितः पुरुषं पुरुषं तं तं विजानीमो विजानीमो वाक्यभेद वाक्यभेदः विमोहितः विमोहितः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभः न न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ पुरुषं तं विजानीमो वाक्यभेदविमोहितः पुरुषं तं तं विजानीमो वाक्यभेद विमोहितः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ न वयं वयं क्लेशबीजानि क्लेशबीजानि यतः यतः स्युः स्युः पुरुषर्षभ पुरुषर्षभः पुरुषं तं बीजानिनो वाक्यभेद विमोहितः पुरुषं पुरुषं तं तं विजानीमो वाक्यभेद विमोहितः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषसर्षभः पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहितः पुरुषं तं पुरुषं तं विजानीमो विजानीमो वाक्यभेदविमोहितः वाक्यभेदविमोहितः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभः न वयं वयं क्लेशबीजानि बीजानि यतः पुरुष स्युः पुरुषर्षभ पुरुषं तं विजानीमो वाक्यभेदविमोहितः पुरुषं तं पुरुषं तं विजानीमो वाक्यभेदविमोहितः न वयं क्लेशबीजानि यतः स्युपुरुषशभ न वयं क्लेशबीजानि यतः पुरुषर्षभ पुरुषं तं विजानीमो वाक्यभेदविमोहितः पुरुषं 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 तं तं विजानीमो विजानीमो वाक्यभेद वाक्यभेदविमोहितः वाक्यभेदविमोहितः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ न वयं वयं क्लेशबीजानि क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ पुरुषं तं विजानीमो वाक्यभेदविमोहितः पुरुषं पुरुषं तं तं विजानीनो विजानीमो वाक्यभेद वाक्यभेद विमोहितः विमोहितः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषार्थ न वयं क्लेशबीजानि क्लेशबीजानि यतः यतः स्युः पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहितः पुरुषं पुरुषं तं विजानीनो विजानीमो वाक्यभेद वाक्यभेदविमोहितः विमोहितः
न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ न पुरुषं तं बीजानीनो वाक्यभेद विमोहितः पुरुषं तं न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ न वयं यतः स्युः पुरुषर्षभ पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहिताः पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहिताः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्भ न वयं क्लेशबीजानि यतः पुरुषर्षभ पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहितः पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहिताः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ पुरुषं भेद विमोहिताः पुरुषं विजानीमो वाक्यभेद विमोहिताः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ न वयं पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहितः पुरुषं विजानीमो वाक्यभेद विमोहितः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहितः पुरुषं पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहितः न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभ न वयं क्लेशबीजानि यतः स्युः पुरुषर्षभः पुरुषं तं विजानीमो वाक्यभेद विमोहितः पुरुषं पुरुषं तं विजानीमो वाक्यभेद वाक्यभेद विमोहितः विमोहितः શબ્દ
નથી. નથી. વયમ અમે. વયમ અમે. ક્લેશ બીજાની દુઃખનું મૂળ. ક્લેશ બીજાની યતઃ જેમાંથી. જેમાંથી સ્યુહુ એમ બને છે. એમ બને છે. પુરુષ ઋષભ હે મહાપુરુષ. પુરુષ પુરુષમ પુરુષ. પુરુષમ પુરુષ તમ તે. તે વિજાનીમઃ જાણવો. જાણવો. વાક્ય ભેદ મતભેદ. મતભેદ હા થી મૂળ થયેલા. થયેલા. अनुवाद बाय हिज डिवाइन ग्रेस श्रीमद ऐसी भक्ति वेदांत स्वामी श्रीला प्रभुपाद की जय. હે મહાપુરુષ, જેણે અમોને દુઃખ આપ્યું હોય એવા કોઈ ખાસ ગુનેગાર શોધી કાઢવો મુશ્કેલ છે, કારણ કે અમે વિવિધ તત્વજ્ઞોના મતાંતરોથી મૂઢ બની ગયા છીએ. અર્થ કોણ વાંચશે? હું લઈ લઉં. 3 હેન્ડ્રેસ છે હરે ઓલરેડી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ વાંચો. લઈ લો પ્રભુજી. હા હા વાંચો. હરે કૃષ્ણ. ભાવાર્થભાઈ શીલા પ્રભુપાદની જય. દુનિયામાં ઘણા સૈદ્ધાંતિક તત્વજ્ઞો છે જેઓ કાર્યકારણના પોતપોતાના આગવા સિદ્ધાંતો રજૂ કરે છે, ખાસ તો દુઃખના કારણ અને વિવિધ જીવો ઉપર પડતા તેમના પ્રભાવને લગતા સિદ્ધાંતો રજૂ કરે છે. સામાન્ય રીતે મુખ્ય 6 તત્વજ્ઞાનીઓ છે: કણાદ એટલે કે વૈશેષિક ન્યાય દર્શનના કરતા, ગૌતમ એટલે કે તર્કશાસ્ત્રના કરતા, પતંજલિ એટલે કે યોગ દર્શનના કરતા, કપિલ એટલે સાખ્ય દર્શનના કરતા, જૈમિની એટલે કે કર્મ મીમાંસાના કરતા અને વ્યાસદેવ એટલે વેદાંત દર્શનના કરતા. ધર્મ પુરુષ રૂપી બળદ અને ધરતી માતા રૂપી ગાય બંને બરાબર જાણતા હતા કે મૂર્તિમંત કળી તેમના દુઃખોના મૂળ કારણરૂપ હતો. છતાં ભગવાનના ભક્તો તરીકે તેઓ એ પણ સારી રીતે જાણતા હતા કે ભગવાનની મરજી વિના કોઈ તેમને સુખ દુઃખ પહોંચાડી શકે તેમ નથી. પદ્મ પુરાણમાં જણાવ્યા પ્રમાણે આપણા વર્તમાન દુઃખનું મૂળ પાપોના બીજના પરિપક્વ થવાને લીધે છે, પણ એ બીજ પણ શુદ્ધ ભક્તિ કરવાથી ધીરે ધીરે નાશ પામે છે. તેથી ભક્તો ભલે ઉત્પાત મચાવનારાઓને જોતા હોય તો પણ તેઓ આવી પડેલા દુઃખો માટે તેમનો દોષ કાઢતા નથી. તેઓ એમ માનીને ચાલે છે કે કોઈ અજ્ઞાત કારણને લીધે ઉત્પાત થયા લોકો નિમિત્ત બને છે અને તેથી તેઓ દુઃખને પરમેશ્વરના દીધેલા અને અલ્પ પ્રમાણમાં આપવામાં આવેલા ગણીને સહન કરે છે, કારણ કે નહીં તો દુઃખો ઘણા અસહ્ય થઈ ગયા હોત. મહારાજ પરીક્ષિતને પ્રત્યક્ષ રીતે ઉત્પાત મચાવનાર વિરુદ્ધ આરોપનામું મેળવવાની ઈચ્છા હતી, પણ ઉપરોક્ત ભૂમિકાએ તે આપવાનો તેમણે અસ્વીકાર કર્યો. તેમ છતાં તાર્કિક તત્વજ્ઞો ભગવાનની મંજૂરીને માન્ય કરતા નથી. તેઓ પોતપોતાની આગવી રીતે દુઃખનું કારણ શોધવાનો પ્રયત્ન કરે છે અને તે નીચેના શ્લોકમાં વર્ણવવામાં આવશે. શ્રી જીવ ગોસ્વામીના મતે આવા તત્વજ્ઞો પોતે જ મૂંઝાઈ જાય છે અને તેથી તેઓ એ જાણી શકતા નથી કે બધા કારણોના અંતિમ કારણ પરમેશ્વર પોતે જ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौरकथा धामदाया नगर ग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे
निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणी शिला प्रभुपाद की जय। प्रभु अवाज આવે છે બરાબર? હા પ્રભુજી। ઓકે, થેન્ક યુ। સો પરીક્ષિત મહારાજે પ્રશ્ન પૂછ્યા હતા અને એ પ્રશ્નોના જવાબ કેવા આવે છે તમે જોઈ શકો છો, રાઈટ? ઇટ ઇઝ નોટ અ સ્ટ્રેટ ફોરવર્ડ આન્સર। સીધે સીધો જવાબ નથી આપ્યો, ક્યારેક એવું લાગે કે ઘુમાવીને આપી દીધો, પણ ભગવાનના ભક્તો જે છે એ બીજી વ્યક્તિને પોતાના ક્લેશનું કારણ સમજતા નથી। આ એક બહુ જ ડીપ થિંકિંગ છે, ઊંડો વિચાર છે। ને આપણે મોટે ભાગે શું સમજીએ છીએ કે આપણને જે કંઈ પણ તકલીફ પડી હોય એ ફલાણી વ્યક્તિએ આવું કર્યું એટલે આવું થયું, આપણે એવું સમજતા હોઈએ છીએ। પરંતુ ભગવાનના ભક્તો જે છે એ સર્વ કારણ કારણમ, એટલે બધા જ કારણોના કારણે શ્રી કૃષ્ણને સમજે છે। આ એક બહુ જ ઉચ્ચ વિચારસરણી છે। આપણે તો માત્ર એને ખાલી બોલી શકીએ, અનુભવવા માટે આપણે ભગવાનના ભક્તોને પ્રાર્થના કરવી જોઈએ કે આપણે આને અનુભવી પણ શકીએ। નહીં તો આપણે મોટે ભાગે એવું માનતા હોઈએ કે જે કંઈ પણ મારી સાથે અજુગતું થઈ રહ્યું છે એ બીજા કોઈના કારણે થઈ રહ્યું છે। ઇટ ઇઝ નોટ લાઈક ધેટ। બહુ સરસ અહીંયા આગળ ધર્મરૂપી બળદ જે છે એ જવાબ આપે છે। શું કહે છે? હું એ વ્યક્તિને નથી જાણતો કે જેના કારણે આ ક્લેશ ઉત્પન્ન થયો છે। બહુ જ સરસ રીતે કહે છે। આઈ થિંક ઇટ્સ પરીક્ષિત મહારાજ સ્ટેટમેન્ટ, રાઈટ? પરીક્ષિત મહારાજ પૂછે છે, પરીક્ષિત મહારાજ કહે છે કે મને એ ખબર નથી કે જેણે તમને ક્લેશ આપ્યો છે, પરંતુ તમે કેમ છુપાવો છો, રાઈટ? વાય આર યુ હાઇડિંગ? અને દેખાઈ રહ્યું છે કે કોને ક્લેશ પહોંચાડ્યો છે, એ વ્યક્તિ પણ ત્યાં મોજૂદ છે, રાઈટ? અને પ્રભુપાદ એમના પરપટમાં બહુ સરસ રીતે સમજાવે છે કે દુનિયામાં ઘણા સૈદ્ધાંતિક તત્વજ્ઞો છે જેઓ કાર્યકારણના પોતપોતાના આગવા સિદ્ધાંતો રજૂ કરે છે, ખાસ તો દુઃખના કારણ અને વિવિધ જીવો ઉપર પડતા તેમના પ્રભાવને લગતા સિદ્ધાંતો રજૂ કરે છે। અને એની 6 પ્રણાલીઓ છે। આપણા ઇન્ડિયન ફિલોસોફીના 6 ડિફરન્ટ ફેસેટ્સ, તો એ 6નું અહીંયા આગળ વર્ણન કર્યું છે। કાર્યકારણ શોધવા માટેની 6 અલગ અલગ પદ્ધતિઓ છે। કણાદ ઋષિએ વૈશેષિક ન્યાય દર્શન આપ્યું, ગૌતમ ઋષિએ તર્કશાસ્ત્ર આપ્યું, પતંજલિએ યોગ દર્શન આપ્યું, કપિલ મુનિએ સાંખ્ય દર્શન આપ્યું, જૈમિનીએ કર્મ મીમાંસા આપી અને વ્યાસદેવે વેદાંત દર્શન આપ્યું। તો આ 6 મુખ્ય ફિલોસોફિકલ ફેસેટ્સ છે। અને ધેન આ આપવાનું કારણ શું છે? પ્રભુપાદ કહે છે કે કોઈ પણ ઘટના ઘટી તો એનું એનાલિસિસ કરવું હોય, એનું વિશ્લેષણ કરવું હોય તો આ 6 પ્રકારના અલગ અલગ ભારતીય ફિલોસોફિકલ રસ્તાથી એનું એનાલિસિસ કરી શકાય છે। પરંતુ ધર્મરૂપી બળદ અને ધરતીરૂપી ગાય બંને જાણતા હતા કે કલી તેમના દુઃખોનું મૂળ કારણ હતું। સીધે સીધું કહી શક્યા હોત કે જેવું પરીક્ષિત મહારાજે પૂછ્યું કે તમારી આ દશા કોને કરી, તો કહી શકે કે આ અહીંયા આગળ ઉભો હોય કલીએ કરી। સ્ટ્રેટ ફોરવર્ડ એક વાક્યમાં જવાબ આવી શકે, પણ નો, ધે આર નોટ ડુઈંગ લાઈક ધેટ। ભગવાનના ભક્તો તરીકે તેઓ એ પણ સારી રીતે જાણતા હતા કે ભગવાનની મરજી વિના કોઈ તેમને દુઃખ પહોંચાડી શકે તેમ નથી। ધીસ ઇઝ અમેઝિંગ, જબરજસ્ત, બહુ મોટી વાત છે। એકચ્યુઅલી આ ફિલોસોફીને એડોપ્ટ કરવાથી શું ફાયદો થાય? આપણને કોઈના પ્રત્યે વેર ઉત્પન્ન ના થાય,
ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નહીં તો શું થાય કે આપણને કોઈના ને કોઈના વ્યક્તિ પ્રત્યે જયારે કંઈક ને કંઈક કમ્પ્લેન હોય તો આપણે સારી રીતે ભક્તિમય સેવા ન કરી શકીએ. હે ને? જયારે મનમાં એવું હોય કે એને આવું કર્યું, પેલો આમ કરે છે, એનો સ્વભાવ આવો છે, રાઈટ? તો એ કમ્પ્લેનિંગ મોડના કારણે આપણી જે ભક્તિમય સેવા જે છે એનું અંદર આપણે 100% આપણું ફોકસ, કોન્સન્ટ્રેશન ન આપી શકીએ. પરંતુ જો આપણે એવું વિચારીએ કે આ વ્યક્તિ, આ પરિસ્થિતિ, આ ઘટના, આ વસ્તુઓ મારા જીવનમાં જે કંઈ પણ આવ્યું છે એ માત્ર ને માત્ર પ્રાયોર પરમિશનથી આવ્યું છે. કોની પરમિશન? તો કે શ્રી કૃષ્ણની પરમિશનથી. રાઈટ? અને ઇનફેક્ટ પ્રભુપાદ કહે છે કે ભક્તના જીવનમાં બધા જ ચડાવ ઉતાર જે છે એ કૃષ્ણની પરમિશનથી આવે છે. શાના માટે? હરે કૃષ્ણ. કૃપા કરીને ભક્તના જીવનમાં બધા જ ચડાવ ઉતાર જે છે એ કૃષ્ણની પરમિશનથી આવે છે. કઈ ગમતું ના થવું અથવા કઈ અણગમતું થવું, આ બધું જ જે છે એ કૃષ્ણની કૃપા હોય છે. એવું સ્વીકારી શકવું એ બહુ મોટી વાત છે. આપણે બધા એકદમ, ઇનફેક્ટ બીજાની તો શું વાત કરું, મારી પોતાની વાત કરું તો આપણે હું કઈ એટલો એડવાન્સ નથી કે આ ખરેખર આ રિયલાઇઝેશન આવી શકે. પણ પ્રભુપાદ ભાગવતમમાં આપણને જે પીરસી રહ્યા છે એ આપણી કેપેસિટી નહીં, આપણી જે ક્વોલિફિકેશન છે એનાથી ઘણું ઊંચું પીરસી રહ્યા છે. અને વેરી હાઈ. આપણે ક્વોલિફાઈડ નથી, પણ પ્રભુપાદ આપણને પ્રેમથી આપવા માંગે છે આ સમજવા માટે. અમુક ઉદાહરણ છે આ સમજવા માટે. પ્રભુપાદના લગ્ન થયા હતા અને થોડોક સમય થયો હશે અને પ્રભુપાદ એમના પિતાને મળે છે. એમના પિતાને કહે છે કે પ્રભુપાદ, મને મારી પત્ની ગમતી નથી, મારે બીજા લગ્ન કરવા છે. એમના પિતાજી કહે છે કે આ બહુ સારું છે તારા માટે, કૃષ્ણએ બહુ સરસ કર્યું છે તારા માટે. કેમ? તો કે તું બંધાઈ નહીં જઈશ ગૃહસ્થીમાં, હે ને? એટલે આ તો તારી પર કૃષ્ણની કૃપા છે. તારે આ જ લગ્ન જીવન કન્ટિન્યુ કરવું જોઈએ. ઇટ ઇઝ ગુડ, એમ કરીને એને કહે છે. હવે આ જુઓ, અણગમતું બનવું એ કઈ કૃષ્ણની કૃપા કહેવાય? પણ પ્રભુપાદના પિતા ગૌરમોહન ડે પ્રભુપાદને એવું કહે છે કે આ તારી ઉપર કૃષ્ણની કૃપા છે. કેન યુ ઇમેજિન? આવી મતલબ એકદમ અણગમતી પરિસ્થિતિને કૃષ્ણની કૃપા તરીકે ગણવી. થોડાક આગળ જઈએ પ્રભુપાદના જીવનમાં તો પ્રભુપાદના જીવનમાં બહુ મોટો આર્થિક તમને ખ્યાલ છે, હે ને? બહુ મોટો આર્થિક લોસ ગયો. આખી એમની જે ફાર્માસ્યુટિકલ કંપની હતી એ એમ કહી શકાય કે ટોપ 3 માંથી એકદમ ફડચામાં જતી રહી. અગેન પ્રભુપાદ શું વિચારે છે કે ભાગવતમનો એ શ્લોક યાદ કરે છે કે જેના ઉપર તમારી પૂર્ણ કૃપા હોય છે એનું તમે હરીશે, તમે એનું બધું જ હરી લો છો. એને ધન દોલત, કુટુંબ, કબીલો. કારણ કે જયારે ધન જતું રહે છે ત્યારે કુટુંબીજનો પણ દૂર જાય છે, એને એટલે બધા જ દૂર ભાગી જાય. અને પ્રભુપાદ કહે છે ધીસ ઇઝ યોર મર્સી. નહીં તો એમને ક્યારે, મોહનસિંહ પ્રભુ કાઇન્ડલી તમારું મ્યુટ રાખો ને, એમને ક્યારે એવું વિચાર્યું નહોતું કે એમનો નિશ્ચય બહુ ક્લિયર હતો કે હું ક્યારેય ગૃહસ્થી નહીં છોડું, કે હું ક્યારેય બિઝનેસ નહીં છોડું, અને હું ક્યારેય સંન્યાસી નહીં બનું. અને 2 વખત ગુરુ મહારાજ સપનામાં આવીને લઈ ગયા છે અને એ કહે છે હું તો પ્રવૃત્તિઓમાં પોતાનું ધન લગાવતા હતા. સો હી વોઝ વેરી ક્લિયર, મારે આ નથી કરવું. પણ નહીં, ઇટ ડીડ હેપન. એમની પત્ની તરફથી દુઃખ મળ્યું. તમને બધાને ખ્યાલ છે પેલો ફેમસ
ક્વેશ્ચન પ્રભુપાદ પૂછે છે ઘર છોડતા પહેલા, એટલે કે જસ્ટ જેને કહેવાય ને બ્રેક ઇવન પોઈન્ટ. કયો પ્રશ્ન છે? કેટલો આમ જેને કહેવાય કે હૃદયના આરપારથી નીકળેલું તીર, હે ને? તારે ચા જોઈએ છે કે હું જોઉં છે? કેટલું દુઃખ. પ્રભુપાદ એમના લીલામૃતમાં ઘણી જગ્યાએ વર્ણન આવે છે. સત સ્વરૂપ મહારાજ લખે છે કે કેટલી બધી વાર પ્રભુપાદ પોતાના ઘરે ભક્તોને આમંત્રતા હતા, સંતોને આમંત્રતા હતા, અને એમના પત્ની જે છે એ ઉપરના માળે બેસીને એ ટી પાર્ટી કે વોટેવર કિટી પાર્ટી કે જે કઈ પણ કહો એમાં રહેતા હતા. એમના બોલાવવા છતાં નતા આવતા. અને પ્રભુપાદ એમને કેટલી વિનંતી કરે કે જસ્ટ મારા આમાં એક સહભાગી બનો, સપોર્ટ બનો. પણ નો, she was not used to come. એને હવે આમાં કેવું થાય જુઓ, એક તો સપોર્ટ જોઈતો હોય ના મળે પોતાને. હવે તમે ઘરમાં બે વ્યક્તિ હો, પતિ અને પત્ની, અને સપોર્ટ જોઈતો હોય ના મળે. અને બીજું કે બીજા જે આવેલા હોય એને કેવું લાગે કે આમના ઘરમાં જે પત્ની છે કે પતિ છે એ આમાં કૃષ્ણ કોન્શિયસનેસમાં નથી, અથવા તો એ આની વિરુદ્ધમાં છે, ઉપરથી કંઈક બીજા અવાજો આવતા હોય, કેવું લાગે? એને ઇટ ઇઝ વેરી મચ યુ કેન સે કે ડિફિકલ્ટ ટુ એક્સપ્લેન. તમે કોઈને ઘરે બોલાવો ને તમારા ઘરના બીજા સભ્યો જે છે એ બીજા કંઈક એન્ડેવરમાં ઇન્વોલ્વ હોય તો તમને એમને એક્સપ્લેન કરવું કેટલું મુશ્કેલ થઈ જાય, હે ને? સો લાઈક ધેટ પ્રભુપાદને આવી તકલીફ હતી, છતાંય પ્રભુપાદે એને એક્સેપ્ટ કર્યું છે. ધીસ વોઝ કૃષ્ણાઝ મર્સી, અને કૃષ્ણની કૃપા હતી. જેનાથી હું છૂટી શક્યો. જો હું છૂટી શક્યો, પ્રભુપાદ ધ્યાન પાછળથી લખે છે, બોલે છે અને લખે છે કે મેં હેન્ડફુલ એટલે કે મુઠ્ઠીભર બાળકોને છોડીને હજારો બાળકો મેળવ્યા છે. કે હું મુઠ્ઠીભર બાળકોના પિતામાંથી હજારો બાળકોનો પિતા બન્યો છું. અને used to consider every person who comes to him as his child, spiritual child. આધ્યાત્મિક પુત્ર કે આધ્યાત્મિક પુત્રી ગણે છે. આપણે પણ આજે સમજવું જોઈએ કે પ્રભુપાદ આપણને પણ આધ્યાત્મિક પુત્ર કે પુત્રી ગણે છે, રાઈટ? સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કૃષ્ણ કંઈક લઈ લે છે, એમાં કૃષ્ણની કૃપા હોય છે, એ સમજવું એ બહુ જ ઊંચું, જેને કહેવાય ને કે એક શ્રદ્ધા, ઊંચી શ્રદ્ધા હોય ત્યારે જ સમજી શકાય. નોટ એવરીબડી કેન અન્ડરસ્ટેન્ડ ધીસ, હે ને? અરે મને તો કૃષ્ણ કોન્શિયસનેસ બહુ મોડી મળી, હું તો મારા ઉંમરના આટલા વર્ષ જતા રહ્યા પછી મળી. હા, પણ મળી ને, હે ને? કૃષ્ણ કોન્શિયસનેસ મળી ને. અરે મારા કુટુંબના સભ્યો, મારા પતિ કે પત્ની જે છે આમાં માનતા નથી. અરે માનતા નથી પણ તમને તો કરવા દે છે ને. અરે મને તો અહીંયા આ ડિફિકલ્ટી છે, પેલી ડિફિકલ્ટી છે. હા, પણ એની વચ્ચે પણ કરી શકો છો ને. ધેટ ઇઝ અ મર્સી. અને જે કોઈ પણ ડિફિકલ્ટી આવે છે ને, એ ડિફિકલ્ટીનું લેવલ જે છે એ આપણી શ્રદ્ધા અને કૃષ્ણ કોન્શિયસનેસ વધારે છે. એકચ્યુઅલી જે કંઈ પણ ડિફિકલ્ટી આપવામાં આવે છે તે પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ હંમેશા કહે કે એવરી ટેસ્ટ થ્રોન બાય માયા ઇઝ મચ લેસ દેન યોર કેપેસિટી ટુ હેન્ડલ. માયાની કોઈ પણ પરીક્ષા આપણા પોતાની લાયકાત કરતા વધારે હોતી નથી. ગમે તેવો ટેસ્ટ હોય પણ એ આપણી લાયકાત કરતા, મતલબ કે આપણી કેપેસિટીની અંદર જ હોય છે. એનાથી વધારે મોટો ટેસ્ટ આપવાની પરમિશન કૃષ્ણ એમને આપતા નથી. ભગવાનના ભક્તો તરીકે ધરતી અને ધર્મ સારી રીતે જાણતા હતા કે ભગવાનની મરજી વિના કોઈ તેમને દુઃખ પહોંચાડી શકે તેમ નથી. આપણે તો 1-3 દિવસ પહેલા હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજની વાત થઈ હતી. એમનું સાંજનું ચૈતન્ય ચંદ્રિકા, આઈ થિંક, એની ઉપરનું ડિસ્કશન હતું. એમાં એ કહેતા હતા, મેં તમને વાત કરી હતી કે 1976માં જ્યારે એમને જબરજસ્ત તાવ આવ્યો હતો, અંગે અંગમાં કળતળ હતી, અને ત્યારે એમને પ્રભુપાદનું નેક્ટર ઓફ ડિવોશન, ભક્તિ રસામૃત સિંધુનું લેક્ચર, એની ટેપ સાંભળાવી, અને એમને તુરંત રિયલાઇઝેશન થયું કે આહા શું રસ છે. અને એ જ સમયે એમને થયું જો હું આટલા રસનો અનુભવ કરી શકું છું, દેટ મીન્સ કે હું આ શરીર નથી, શરીરના તો અંગે અંગમાં વેદના થઈ રહી છે, રાઈટ? સો ભગવાનના ભક્તોને આ રિયલાઇઝેશન બહુ ત્વરાથી આવે છે. અને જે કંઈ પણ દુઃખ આવે છે એને સમજે છે કે કૃષ્ણએ મોકલાયેલું દુઃખ છે. There are so many incidences.
ઘણા બધા પ્રસંગો છે, લગભગ દરેક ભક્તના જીવનમાં આવેલા પ્રસંગો છે. કુંતી મહારાણીની વિશેનો ચર્ચા આપણે હમણાં જ કરી હતી સ્પેશિયલ ઇનિશિએશન ક્લાસીસમાં. એ ફરીથી બધા દુઃખો પાછા માગે છે, હે ને? અમેઝિંગ. આપણે તો આ માગી જ ના શકીએ, હે ને? બધી જ વિપદાઓ મને પાછી આપો. કેમ? તો કે વિપદાઓ આવે તો હું તમને યાદ કરું, હું તમને યાદ કરું ને તમે આવી રહો, અને તમે મારી સાથે હો તો મનુષ્ય જીવન સફળ, હે ને? ગીવ મી બેક એવરી ડિફિકલ્ટી. અને કેવી કેવી યાતનાઓ, પતિનું મૃત્યુ, દુર્યોધન અને કૌરવોનો સતત ત્રાસ, જાનનું જોખમ, લાક્ષાગૃહમાં જીવતા સળગી જવાનો જેને કહેવાય કે ખતરનાક ભય, મહાન પુત્ર વધુ એવા દ્રૌપદીજીનું સમગ્ર દરબારમાં બધાની વચ્ચે ચીરહરણ, કર્ણ પુત્રનું મૃત્યુ, અભિમન્યુ જેવા પૌત્રનું મૃત્યુ, બીજા 5 પૌત્રોની અડધી રાતે ઠંડા કલેજે થયેલી હત્યા અશ્વત્થામા દ્વારા. કેટલા દુઃખ, હે ને? બધા જ દુઃખ પાછા માગે છે. ગીવ મી બેક કૃષ્ણ. બીકોઝ એ આ ડીકોડ કરી શક્યા છે કે આવેલું દુઃખ એ કૃષ્ણની કૃપા છે, રાઈટ? એમને આ ખબર પડી ગઈ છે કે મારા જીવનમાં આવેલું પ્રત્યેક દુઃખ એ કૃષ્ણની કૃપા છે. એનાથી કૃષ્ણની નજીકતા મને અનુભવાય છે. એની સામે પાછું બીજું શું કે છે કુંતી મહારાણી? કે 4 પ્રકારના ઐશ્વર્યો જે છે એ તમને યાદ કરવામાં, તમારી ભક્તિ કરવામાં બિન અનુકૂળ છે. કયા કયા 4 ઐશ્વર્યો છે? સુંદરતા, ઊંચું કુટુંબ, ઉચ્ચ કુટુંબ, પૈસાવાળા કુટુંબ અને ખૂબ ઉચ્ચ અભ્યાસ. હા, હરિબોલ, સરસ. ખૂબ વૈભવ અને ઉચ્ચ અભ્યાસ. અને 4 વસ્તુ કુંતી મહારાણી પાસે હતી, એને શી વોઝ એપિટોમ ઓફ બ્યુટી. રાજકન્યા હતા, ખૂબ વૈભવશાળી કુટુંબમાંથી આવેલા ને આખા વિશ્વના ચક્રવર્તી કુટુંબમાં પરણેલા, રાઈટ? અને કેટલા ભણેલા તમે એમની પ્રાર્થનાઓમાંથી જોઈ શકો છો કે એમનું એજ્યુકેશન, એમની કેળવણી આપણે કલ્પના પણ ના કરી શકીએ. ઋષિ મુનિઓ કરતા પણ ઉચ્ચ એમના પ્રાર્થનામાંથી જ ખબર પડે છે. અને ધેન લાસ્ટ ઇઝ ખ્યાતિ પણ જબરદસ્ત. અને છતાંય એ કહે છે કે આ બધું માર્ગમાંના રોડા જેવું છે, આપણને આધ્યાત્મિક રીતે આગળ વધવામાં તકલીફ ઉત્પન્ન કરે તેવું છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પ્રભુ કહેતા હતા, હમણાં જ પ્રભુનું મે બી 2 દિવસ પહેલા ભાગવતમ લેક્ચરમાં પ્રભુ કહેતા હતા કે ઘણા મોટા લોકો દર્શન કરવા માટે આવે મંદિરમાં, દર્શન કરવા આવે કે મુલાકાતે આવે કે જે કંઈ પણ કહો, તો પ્રભુ કહે કે they don't fold their hands also. અને નીચે નમવાની તો વાત પછી રહી, અને એમના 2 હાથ પણ ભેગા ના થાય પ્રણામની મુદ્રામાં. પ્રભુ કે એ વખતે ભગવાનની સામે ટેમ્પલ ડિવોટી છે એમની સામે દંડવત કરીને એમને પ્રેરણા આપે, ઇનડાયરેક્ટ પ્રેરણા, એને કે આ રીતે આ સુપ્રીમ લોર્ડ છે, આની સામે નમવું જોઈએ. એટલે જ્યાં સુધી દુઃખ ના આવે ને જીવનમાં, ત્યાં સુધી વ્યક્તિનો જે ફોલ્સ ઈગો હોય, મિથ્યા અહંકાર હોય, એ બહુ જ હાઈ રહે. એ એના મસ્તિષ્ક પર, એની ચેતના પર હાવી થઈ જાય છે, એને નમવા નથી દેતો. એટલે બહુ જ મહત્વની વાત છે કે જ્યારે વ્યક્તિ પોતાના ધનમાં, પોતાના સૌંદર્યમાં, પોતાના કેળવણીમાં અને પોતાની ખ્યાતિમાં લિપ્ત થઈ જાય છે, ત્યારે એ દુઃખ અનુભવી શકતો નથી. ને દુઃખ અનુભવી ન શકે તો એની આધ્યાત્મિક પ્રગતિ અથવા તો શું કહેવાય કે એની કૃષ્ણ કોન્શિયસનેસ, ભગવાન પ્રત્યેની એની જે ભાવના છે એ અફેક્ટ થઈ જાય છે. ભગવાનની મરજી વિના કોઈ તેમને દુઃખ પહોંચાડી શકે તેમ નથી, એવું જાણતા હતા. અને પદ્મ પુરાણનો પ્રભુપાદ રેફરન્સ આપે છે. જો આપણા બધાને કેટલું સારું છે, આપણે 6 પ્રકારના તત્વજ્ઞો અથવા તો ન્યાયની 6 પ્રણાલી આપણે જાણવા માટે બીજા બધા ગ્રંથો વાંચવાની જરૂર નથી. આપણે પદ્મ પુરાણ વાંચવાની જરૂર નથી. ભાગવતમાં બધું જ પૂરસી દીધું છે. એવું કે ને કે ક્યાંક જમણવાર હોય એમાં 16 કોર્સ મેનુ, એને સ્ટાર્ટર થી લઈને ડેઝર્ટ સુધીમાં કેટલું બધું પીરસવામાં આવે. પ્રભુપાદ બધું જ આપી દે છે. પદ્મ પુરાણમાં જણાવ્યા પ્રમાણે આપણા વર્તમાન દુઃખનું મૂળ પાપોના બીજના પરિપક્વ થવાને લીધે છે.
પણ એ બીજ પણ સાચી ભક્તિ કરવાથી ધીમે ધીમે નાશ પામે છે. વોટ અ બિગ સ્ટેટમેન્ટ. જો વ્યક્તિ સાચી ભક્તિ કરે તો ઓબ્વિયસલી એના આ જે પાપોના બીજ છે એ નાશ પામી જાય છે. તમારામાંના પ્રત્યેકના જીવનમાં અનુભવ હશે. ગઈકાલે એક ભક્ત સાથે ચર્ચા થઈ હતી તો he used to keep a diary. ડાયરી એટલે શું કે ભાઈ ક્યારથી માળા કરવાનું ચાલુ કર્યું અને રોજે કેટલી માળા કરે એ નોંધે, અને પછી 1000 થઈ, 2000 થઈ, 5000 થઈ, 10,000 થઈ, પછી જસ્ટ યસ્ટરડે એમની 35,000 માળા પૂરી થઈ. કેટલી? હરે કૃષ્ણ. અવાજ આવે છે પ્રભુ? 35,000. 35,000. હરે કૃષ્ણ પ્રભુ, અવાજ વધારો ને. હા, હરે કૃષ્ણ. હરે અવાજ જરા વધારો ને પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો 35,000 માળા એમની પૂરી થઈ. હરે કૃષ્ણ. અવાજ આવે છે ને પ્રભુ? હા પ્રભુજી, ક્લિયર છે, લાઉડ એન્ડ ક્લિયર. હા. તો મને પૂછે કે તમે મને પૂછો 35,000 માળામાં શું મળ્યું મને, એને શું મળ્યું 35,000 માળામાં? મેં કીધું શું મળ્યું? તો કે જે ધાર્યું નતું ને જે માગ્યું નતું ને બધું જ મળ્યું. અને કેટલા એવા ઇસ્યુઝ હતા જેને કહેવાય કે જેને જયારે હું કૃષ્ણ કોન્શિયસનેસમાં દાખલ થયો ત્યારે જે ઇસ્યુઝ એમ લાગતા હતા કે જાણે પેલા ડાયનાસોર જેવા મોટા મોટા, એ ઇસ્યુ ક્યારે કીડી જેવા થઈને આજુબાજુમાંથી વયા ગયા ને એ ખબર ના પડી. કેન યુ ઇમેજિન શબ્દો એમના? અને શું મળ્યું એ તો કલ્પના જ ના કરશો. ક્યારે એવી ક્યારે જેને કહેવાય ને કે હું ઊંઘમાં પણ એવું સ્વપ્ન ન જોઈ શકું કે મારા જેવી વ્યક્તિને દીક્ષા મળે, અને મને દીક્ષા મળી ગઈ, ગુરુ મહારાજ મળી ગયા. ક્યારે સ્વપ્નમાં એવું હતું નહીં કે હું ધાર્મિક સ્થળોએ યાત્રા કરી શકું. ભક્તોના સહવાસમાં મને ધાર્મિક સ્થળોએ બધા જ ભગવાનના જેવી મુખ્ય સ્થળો છે મોટા ભાગના, ત્યાં મને યાત્રા કરવા મળી. આપણને લાગે આ તો બધું નાની વાત છે. આ બધી નાની વાત નથી, મોટા મોટા આશીર્વાદ છે. તમે ધામના સ્થળોમાં 24 કલાક 48 કલાક કાઢો તો તમારી ચેતનામાં ચોક્કસ પરિવર્તન આવે છે. તમને ખબર છે, કારણ કે આજુબાજુમાં બધા ભક્તો હોય. મને ધામવાસ પ્રાપ્ત થયો. અને સૌથી મોટી વાત તો કે મને ચેન્ટિંગમાં ટેસ્ટ પ્રાપ્ત થયો. હવે ભક્ત છેલ્લા મે બી 3-4 વર્ષથી તો 21 માળા કરે છે રોજ. એકાદશીના 25 અથવા વધારે. તમે રોજે 20 માળા કરો, એટલીસ્ટ 20, તો એક વર્ષમાં ઓલમોસ્ટ કેટલી 7,000 રાઉન્ડ થઈ જાય. 7,300. 7,300. યસ, વેરી પરફેક્ટ પ્રભુ. રાઈટ. અને એક સરસ ગણિત મેં તમને થોડા ટાઈમ પહેલા કીધું હતું કે 1 કરોડ જપ થાય તો શું થાય, 2 કરોડ જપ થાય તો શું થાય, 3 કરોડ જપ થાય તો શું થાય. અને એનું આખું કેલ્ક્યુલેશન છે. હે ને? દરેક સ્ટેપ ઉપરનું એ જ ભક્તે મને શેર કર્યું હતું થોડા ટાઈમ પહેલા. આઈ હેવ સ્ટોર્ડ ઇટ સમવેર. ઇફ પોસિબલ આઈ વિલ ફેચ ઇટ. એ બિલકુલ જેને કહેવાય કે 100% શ્યોર છે કે લાઈક 1 કરોડ જપ થાય તો એવું કે છે એ માણસ કદી જિંદગીમાં ભૂખ્યો ના રહે. મતલબ કે એની પાસે એવું ક્યારેય ના બને કે એના પાસે ધન ના હોય કે ખાવાનું ના હોય. જીવનમાં, આ જીવનમાં નહીં, પાછું શાશ્વત સમય રીતે. કૃષ્ણ ટેક્સ ક્યાં? અને 1 કરોડ કોઈ કે કેવી રીતે થાય? આપણે હરે કૃષ્ણ મહામંત્ર જપીએ, એમાં કૃષ્ણનું એક નામ આવે છે, ધેટ ઇઝ ઇક્વલ ટુ રામના 3 નામ. રામનું એક નામ બરાબર વિષ્ણુના 1000 નામ. જસ્ટ એ મલ્ટીપ્લાય તમે કરો તો ક્યાંથી ક્યાં પહોંચી જાય. અચ્છા, તમે મલ્ટીપ્લાય ન કરો તો પણ 16 નામ તો તમારા એક મંત્રમાં થઈ જાય. રાઈટ. ને એવા 100, 1600, બરાબર, 1600 તમારી એક માળામાં થાય. અને મલ્ટીપ્લાય બાય 16 એટલે 25,000. રાઈટ. ઇફ યુ ચેન્ટ 16 રાઉન્ડ્સ, યુ આર ચેન્ટિંગ 25,000 નેમ્સ પર ડે. 4 દિવસમાં 1 લાખ. અને અગેન મહિનામાં તમે પકડો તો ઓલમોસ્ટ 7 lakhs. અને 12 મહિનામાં તમે પકડો તો ઓલમોસ્ટ યુ આર રીચિંગ મોર દેન 90 lakhs. 1 crore just in 1 year.
કેમ ઘણા બધા ભક્તોના જીવનમાં અદ્ભુત પરિવર્તન Voice is breaking. સ્વરૂપાદે કીધું છે આ ભક્તિમય સેવા કરે છે એના જીવનમાં ચોક્કસ એના મૂલ્યમાંથી. હરે કૃષ્ણ. અવાજ આવે છે પ્રભુ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી વચ્ચે બ્રેક થાય છે વચ્ચે. ઓકે, ટ્રાય કરું છું પણ બરાબર આવે છે. ઓકે, તો ઘણા બધા ભક્તોના જીવનમાં આપણે જોયું છે કે આ બધા પાપના બીજ છે મોટે ભાગે નાશ પામે છે. જે બચ્યું હોય છે બહુ જ થોડું ઘણું બચ્યું હોય છે. એવું કે છે કે ભાઈ અમુક આપણે જયારે લેવલ 1, 2 માં શીખીએ છીએ ને કે અમુક જે છે એ બીજ સ્વરૂપે હોય છે કર્મ, અમુક જે છે એની માત્ર કૂંપળો ફૂટી હોય છે, રાઈટ? અને બીજ સ્વરૂપે હોય છે એનો તો લગભગ નાશ થઈ જાય છે. એને ભક્તિમય સેવા, નિત્ય હરે કૃષ્ણ મહામંત્રનો જપ, શ્રીમદ ભાગવતમનું શ્રવણ, ભગવદ્ ગીતાનું અધ્યયન, આ બધું જે છે આપણા કેવા કર્મો કાપે છે આપણી કલ્પનાની પરે છે. અમુક ડિસિઝનો આપણી જોડે એવા લેવડાવવામાં આવે કે ડિસિઝનોથી આપણું ઘણું બધું જેને કહેવાય કે એ છે અને આપણે આપણી સ્લેટ ક્લીન બની જાય છે. યસ પ્રભુ, નેક્સ્ટ પેજ લેશો અમરીશ પ્રભુ? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, નેક્સ્ટ પેજ પ્લીઝ. ભક્તો ઉત્પાત મચાવનારાઓને જોતા હોય તો પણ આવી પડેલા દુઃખો માટે તેમનો દોષ કાઢતા નથી. એનો મતલબ એવું નથી કે એક્શન નથી લેતા, એક્શન જરૂર લે છે પણ એમનો દોષ કાઢતા નથી. તેઓ એમ માનીને ચાલે છે કે અજ્ઞાત કારણને લીધે ઉત્પાત્યા લોકો ઉત્પાત મચાવે છે અને તેથી તેઓ દુઃખને પરમેશ્વર દીધા અને અલ્પ પ્રમાણમાં આપવામાં આવેલા ગણીને સહન કરે છે કે સૂળીનો ઘા 100 ટળી ગયો એમ. અને કારણ કે નહીં તો દુઃખો ઘણા અસહ્ય થઈ ગયા હોત. પરીક્ષિત મહારાજને ઉત્પાત મચાવનાર વિરુદ્ધ આરોપનામું મેળવવાની ઈચ્છા હતી પણ ઉપરોક્ત ભૂમિકાએ તે આપવાનો તેમણે સ્વીકાર કર્યો. છતાં તાર્કિક તત્વજ્ઞો ભગવાનની મંજૂરીને માન્ય કરતા નથી. પોતપોતાની આગવી રીતે દુઃખનું કારણ શોધવા પ્રયત્ન કરે છે પણ શ્રીલ ગોસ્વામી કહે છે સર્વ કારણ કારણમ, શ્રી કૃષ્ણ જ સર્વ કારણના કારણ છે. We'll end it today. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ.